नमस्कार हूँ सुचिरा गढ़ी अने आपनु श्री सत्य प्रकाश विद्यापीठ यूट्यूब चैनल में आपनु स्वागत छे। आज आपणे धोरण 9 चेप्टर 3 जे छे एनो बीजो लेक्चर जोई रह्या छीए, जेनो चेप्टर नो नाम छे याम भूमिति। लास्ट लेक्चर नी अंदर आपणे चर्चा करी थी के याम भूमिति में कई रीते आपणे एक्स अक्ष ने शू कहीशू, वाय अक्ष ने शू कहीशू, कई रीते बिंदु दर्शावशू। तो थोड़ुक रिवाइज करी लईए के एक्स अक्ष ने आपणे शू कहेता था, तो के एक्स अक्ष ने कोटी कहेता था अने वाय अक्ष ने भुज कहेता था। कोटी अने भुज एटले के एक्स अक्ष अने वाय अक्ष एक बीजा ने ज्यां छेदे एटले के जीरो बिंदु ए छेदे, तो एने आपणे शू कहेता था, उगम बिंदु कहेता हता। जोईए अत्यारे जोईए तो आ आपणी पासे एक आलेख छे। आ रीते तमारे आलेख बुक मां दोरवानो रहेशे। पहेला तो ए कही दूं के आलेख कई रीते तमारे दोरवानो छे। अत्यारे हाल पूरतो तमारी पासे आलेख उपलब्ध नहीं होय, आलेख पेपर नहीं होय, तो तमारे बुक नी अंदर ज आलेख ड्रॉ करवानो छे, जेनी अंदर एक ऊभी रेखा, एक आडी रेखा, एटले के आडी रेखा एटले के एक्स अक्ष अने ऊभी रेखा एटले के वाय अक्ष। एक्स अक्ष ने आपणे शुं कहेता था, तो के कोटी, अने वाय अक्ष ने शुं कहेता था, तो के भुज। तो एक्स अक्ष अने वाय अक्ष आपणे लेवाना छे, एनी अंदर बिंदु कई रीते लेवाना छे, खास छे जोजो बिंदु कई रीते लेवाना छे। एक तो बने ने ज्यां छेदे छे अहीं जीरो बिंदु आवी जशे, पछी तमारी स्केल नी मदद थी, तमारी स्केल नी मदद थी तमारे दर एक सेंटीमीटरे, दर एक सेंटीमीटरे तमारे पॉइंट दर्शावाना छे। एटले के तमारी पासे कंईक आ रीतनुं स्केल नुं माप हशे। फॉर एक्जाम्पल आ तमारी स्केल छे, तो अहीं जीरो हशे, पछी नाना नाना एक पांच छ सात आठ अने अहीं एक हशे। तो अहीं तमे जो जीरो दर्शावो छो, तो अहीं तमारे शुं दर्शावानुं रहेशे, एक दर्शावानुं रहेशे। ए रीते जमणी बाजु एक्स अक्षमां जमणी बाजु ज्यां सुधी अंक जाय त्यां सुधी बेटर छे, आपणे 10 सुधी जाशुं। तो 10 सुधी जमणी बाजु, 10 સુધી ના જઈ શકો, 8 9 આવે તો ઓકે ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી। અને ડાબી બાજુ પણ એ જ રીતે કરવાનું છે, બધા પોઈન્ટ ની વચ્ચે કેટલાનું અંતર રાખવાનું છે, 1 સેન્ટીમીટર નું અંતર રાખવાનું છે, કેટલાનું 1 સેન્ટીમીટર નું, પરફેક્ટ 1 સેન્ટીમીટર નું અંતર રહેવું જોઈએ। એ જ રીતે વાય એક્સ માં પણ ઉપર 1 સેન્ટીમીટર અને નીચે પણ સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર નો ગેપ રહેશે બે પોઈન્ટ વચ્ચે। એક્સ અક્ષ માં તમે પ્લસ માં જે જાઓ છો અહીંયા प्लस सॉरी एक्स एक्स अक्ष में तब जमी बाजू जाओ अहीं प्लस में वेल्यू आवशे, डाबी बाजू आवशे अहीं माइनस में वेल्यू आवशे, वाय एक्स में ऊपर प्लस में वेल्यू आवशे अने नीचे माइनस में वेल्यू आवशे। तो कंईक आ रीते तमारे आलेख दोरवानो छे। आजनो लेक्चर आपणी माटे इम्पोर्टंट रहेशे, कारण के आपणे खास करीने आलेख कई रीते दोरो, बिंदु कई रीते दर्शावे, याम कई रीते दर्शावे, एनी विशे चर्चा करवाना छे। घणा स्टूडेंट ने क्वेरी हती जे आपणे व्हाट्सअप थी सोल्व थई गई छे, तो पण अत्यारे व्यवस्थित रीते आखू आपणे कई रीते याम दर्शावना छे जोवाना छे। नाना धोरणमां तमे जोई गया हशो, तो पण अत्यारे डिटेलमां आपणे चर्चा करवाना छे, कारण के आ धोरण 10 मां पण आपणे थोड़ू घणू यूजमां लेवाना छे। पछी आगळनो तो आपणे केसुं जोशुं के कई कई रीतो आवे छे, शुं आवे छे, पण अत्यारे आलेख उपर आपणे ध्यान आपशुं। तो अहीं आपणे याम लीधेला छे ए थी जेड सुधीना, अने ए बधाना ए थी जे सुधीना याम लीधेला छे, अने एना बिंदु आपेला छे, ए बिंदु कई जग्याए आपणे आलेखनी अंदर दर्शावशुं ए शीखवानुं छे। सौथी पहेलुं बिंदु जे छे ए माइनस छ अने त्रण, माइनस छ अने त्रण। तो बाळको सौथी पहेला आपणे जोवानुं छे के जे आपणी पासे याम छे एनुं पहेलुं बिंदु एक्स अक्ष परनुं छे अने बीजुं बिंदु जे छे એ હંમેશા વાય એક્સ પરનું હોય છે। પેલું બિંદુ એક્સ એક્સ પરનું અને બીજું બિંદુ વાય એક્સ પરનું હોય છે। તો એક્સ અક્ષ પર અત્યારે આપણી પાસે માઇનસ છ છે, બિંદુ એ માટે કેટલા છે, માઇનસ છ છે। તો આ માઇનસ છ હવે એક્સ અક્ષ માં આવી, એક્સ અક્ષ માં માઇનસ છ કઈ તરફ છે, તો આ જે ઉગમ બિંદુ જે છે એની જમણી તરફ તમને પ્લસ મળશે, ડાબી તરફ શું મળશે, માઇનસ મળશે। તો એક્સ અક્ષમાં માઇનસ છ, તો એક્સ અક્ષમાં માઇનસ છ મારી પાસે અહીંયા હશે, તો આ મારું બિંદુ મળી ગયું, રેડી। અને વાય એક્સ ઉપર કેટલું કીધું છે, તો કે વાય એક્સ ઉપર ત્રણ, પ્લસ માં છે એટલે વાય ક્યાં આવશે, ઉપરની તરફ આવશે, તો ઉપરની તરફ ત્રણ ક્યાં છે, તો અહીંયા છે। આ બંનેને જોડવાના કઈ રીતે, તો સ્કેલની મદદથી એક્સ આ જે છ જે છે એને હું આ રીતે ડોટેડ લાઈન થી શો કરીશ, બતાવીશ આ રીતે ડોટેડ લાઈન થી, અને અહીંયાથી ત્રણ થી આપણે એક સમસીધી એટલે કે સીધી રેખામાં છ સુધી જાશું। ફરીથી એકવાર રિપીટ કરું છું,
આપણી પાસે એક્સ અક્ષ ઉપર માઇનસ છ હતા, વાય અક્ષ ઉપર ત્રણ હતા, તો એક્સ અક્ષ થી સીધી લાઈન, છ થી સીધી લાઈન ક્યાં સુધી, તો કે ત્રણ સુધી, અને ત્રણ થી આડી લાઈન ક્યાં સુધી, તો કે માઇનસ છ સુધી. બંને બિંદુ એકબીજાને જે જગ્યાએ છેદશે, બંને રેખા એકબીજાને જે જગ્યાએ છેદશે ત્યાં આપણને મળશે બિંદુ એ. શું મળશે? બિંદુ એ. હવે અહીંયા યામ દર્શાવવાના છે, કયા છે, તો કે માઇનસ છ અને ત્રણ, માઇનસ છ અને ત્રણ. તો આપણી પાસે એ બિંદુ મળી ગયું છે કે એક્સ અક્ષ ઉપર માઇનસ છ અને વાય અક્ષ ઉપર ત્રણ, બંને માંથી સ્ટ્રેટ લાઈન ડ્રો કરી, બંને રેખા જ્યાં છે તે ત્યાં બિંદુ એ મળશે, જેના યામ હશે માઇનસ છ અને ત્રણ. બીજું બિંદુ જોઈએ, બીજું બિંદુ જોઈએ બી, જેના યામ છે બે અને ચાર. બે એટલે કે એક્સ અક્ષ પરનું બિંદુ અને ચાર એટલે વાય અક્ષ પરનું બિંદુ. એક્સ અક્ષ માં બે, એક્સ અક્ષ માં બે અને વાય અક્ષ માં ચાર, એક્સ અક્ષ માં બે અને વાય અક્ષ માં ચાર. તો એક્સ અક્ષ માં જે બે છે, ત્યાંથી આપણે એક સીધી રેખા ડ્રો કરશું. ક્યાં સુધી ડ્રો કરશું? ચાર સુધી. ક્યાં સુધી? ચાર સુધી. અને અહીંયા ચાર થી એક ત્રાસી રેખા ડ્રો કરશું. ક્યાં સુધી ડ્રો કરશું? તો કે બે સુધી. બંને રેખા એકબીજાને જ્યાં છે તે ત્યાં આપણે શું નામ આપશું? બી નામ આપશું. રેડી, આપણું બી બિંદુ મળશે. બી બિંદુના યામ આપણને શું આપ્યા છે? તો કે બે અને ચાર. રેડી, તો આપણી પાસે બે બિંદુ મળી ગયા છે, એ બિંદુ માઇનસ છ અને ત્રણ, બી બિંદુ બે અને ચાર. બે એક્સ અક્ષ ઉપર બે અને વાય અક્ષ ઉપર ચાર, બંને રેખા એકબીજાને જ્યાં છે તે ત્યાં આપણને બી બિંદુ મળશે. સાથે સાથે એક સૂચના આપી દઉં કે મેથ્સ કરો છો, કોઈ બીજો સબ્જેક્ટ હોય તો તમે અત્યારે વિડીયો જોઈને થઈ શકે, પછી વાંચી લ્યો તો ચાલે. મેથ્સ ની અંદર સાથે સાથે પ્રેક્ટિસ કરવી પડશે. તો જ્યારે પણ લેક્ચર જુઓ, જ્યારે પણ વિડીયો જુઓ, એટલે રફ નોટ અને બુક લઈને, બુક અને પેન પેન્સિલ ને બધું સ્ટેશનરી લઈને બેસો, જેથી કરીને તમને કઈ ડ્રો કરવાનું હોય તો સાથે સાથે ડ્રો કરતા જાઓ. મારી સાથે સાથે તમે પણ પોઈન્ટ દર્શાવતા જાઓ. પોઝ કરો વિડીયો અને પોઈન્ટ દર્શાવો. અથવા તો એ પણ કરી શકાય કે એકવાર વિડીયો જોયા પછી બીજી વાર આખો વિડીયો સેકન્ડ ટાઈમ જોઈ અને ત્યારે બધા બિંદુ સાથે સાથે તમે દર્શાવતા જાઓ. તો આ જ રીતે જો તમે પ્રેક્ટિસ કરશો તો જ તમને વધુ ખ્યાલ આવશે. ખાલી વિડીયો જોવાનો નથી, સાથે સાથે પ્રેક્ટિસ પણ કરતી જવાની છે. દાખલો સાથે સાથે, દાખલો ગણતો સાથે સાથે દાખલો પણ ગણતો જવાનો છે. ઓકે, નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ. પોઈન્ટ સી આપણી પાસે શું છે? તો કે પાંચ અને એક. એક્સ અક્ષ ઉપર પાંચ છે, વાય અક્ષ ઉપર એક છે. એક્સ અક્ષ ઉપર પાંચ અને વાય અક્ષ ઉપર એક. એક્સ અક્ષ ઉપર પાંચ અને વાય અક્ષ ઉપર એક. તો એક્સ અક્ષ ઉપર જે પાંચ જે છે, ત્યાંથી મારે એક સ્ટ્રેટ લાઈન ડ્રો કરવાની છે. ક્યાં સુધી ડ્રો કરવાની છે? તો કે એક સુધી. તો આ એક સુધી અને અહીંયાથી તો કે પાંચ સુધી. તો કઈક આ રીતે આપણે, સોરી, આ રીતે આપણે લાઈન ડ્રો કરશું. અને અહીંયા જે બિંદુ મળશે એ આપણું બિંદુ હશે સી. અને જેના યામ કેટલા હશે? પાંચ અને એક. એક્સ અક્ષ ઉપર પાંચ અને વાય અક્ષ ઉપર એક. તો ત્રીજું બિંદુ કમ્પ્લીટ થઈ ગયું. ચોથું બિંદુ ડી બિંદુ. બંને માઇનસ છે, માઇનસ ત્રણ માઇનસ બે, માઇનસ ત્રણ માઇનસ બે. એક્સ અક્ષ ઉપર માઇનસ ત્રણ, વાય અક્ષ ઉપર માઇનસ બે. એક્સ અક્ષ ઉપર માઇનસ ત્રણ છે તો એ બિંદુ ક્યાં મળશે? અહીંયા. રેડી, અને વાય અક્ષ ઉપર કેટલા છે? તો કે વાય અક્ષ ઉપર છે માઇનસ બે. તો વાય માઇનસ માં છે એટલે નીચે મળશે, તો માઇનસ બે. તો બંને માં સ્ટ્રેટ લાઈન ડ્રો કરવાની, જે રીતે આપણે આગળ કરીએ છીએ એ જ રીતે, કે અહીંયાથી એક સ્ટ્રેટ લાઈન આવશે અને એક સ્ટ્રેટ લાઈન બે થી આવશે, ત્રાસી આડી લાઈન બે થી આવશે. બંને એકબીજાને જ્યાં છે ત્યાં ડી બિંદુ. બિંદુના યામ શું થશે? માઇનસ ત્રણ માઇનસ બે, માઇનસ ત્રણ માઇનસ બે. ત્રીજું બિંદુ, સોરી, નેક્સ્ટ બિંદુ આપણને કીધું છે માઇનસ દસ અને માઇનસ ચાર. એક્સ અક્ષ ઉપર માઇનસ દસ અને વાય અક્ષ ઉપર માઇનસ ચાર. હવે જોઈએ એક્સ અક્ષ ઉપર માઇનસ દસ ક્યાં છે? તો કે અહીંયા. અને વાય અક્ષ ઉપર માઇનસ ચાર ક્યાં છે? તો કે અહીંયા. રેડી, તો આપણે આને સ્ટ્રેટ ડ્રો કરવાનું છે. ક્યાં સુધી? તો કે ચાર સુધી. અને અહીંયાથી સ્ટ્રેટ ડ્રો કરવાનું છે ક્યાં સુધી? દસ સુધી. બંને એકબીજાને જ્યાં છે તે
ત્યાં બિંદુ ઈ મળશે અને જેના યામ હશે માઇનસ દસ માઇનસ ચાર. તો આ રીતે આપણે બધા બિંદુ વન બાય વન ડ્રો કરવાના છે. ચલો તો નેક્સ્ટ બિંદુ આપણે જોવાનું છે એફ. હવે આ બિંદુમાં ખાસ ધ્યાન આપજો કારણ કે એનો એક યામ જે છે એ કેવો છે, ઝીરો છે. તો આની પછી હું એક સેન્ટેન્સ પણ લખાવીશ, નોંધ પણ લખાવીશ, જે એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ હશે. અત્યારે આપણે જોવાનું છે એફ બિંદુ જેના યામ છે ચાર અને ઝીરો. એક્સ અક્ષ ઉપર ચાર અને વાય અક્ષ પર ઝીરો. એક્સ અક્ષ ઉપર ચાર અને વાય અક્ષ પર ઝીરો. તો અહીંયા પ્લસ માં ચાર છે એટલે આ લાઈનમાં મને ક્યાંક ચાર મળશે જે અહીંયા છે ચાર, અને વાય અક્ષ ઉપર ઝીરો એટલે અહીંયા. તો અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે જો અહીંયા હું લખું છું, જો વાય અક્ષ નું બિંદુ અથવા વાય અક્ષ નું યામ ઝીરો હોય, વાય અક્ષ નું યામ ઝીરો હોય તો તે બિંદુ એક્સ અક્ષ પર મળશે. ક્લિયર થાય છે? વાય અક્ષ નું બિંદુ, વાય અક્ષ નું યામ ઝીરો હોય, મારી પાસે વાય ઝીરો છે, આપણી પાસે છે અહીંયા વાય ઝીરો, તો વાય ઝીરો છે તો તેનું બિંદુ જે આપણે બિંદુ દર્શાવવાનું છે, કયું બિંદુ દર્શાવવાનું છે, તો કે એફ બિંદુ. એફ બિંદુ ક્યાં મળશે? તો કે એક્સ અક્ષ ઉપર મળશે. ઊંધી રીતે યાદ રાખવાનું કે જો વાય ઝીરો આપ્યો હોય તો બિંદુ ક્યાં દર્શાવવાનું? એક્સ અક્ષ ઉપર. આ જ રીતે ઊંધી કન્ડિશન લઈએ કે જો એક્સ અક્ષ નું યામ અથવા એક્સ યામ ઝીરો આપ્યું હોય તો તે બિંદુ વાય અક્ષ પર મળશે. ક્યાં મળશે? વાય અક્ષ પર મળશે. વાય ઝીરો હોય તો એક્સ અક્ષ પર મળે અને એક્સ ઝીરો હોય તો વાય અક્ષ પર મળે. વાય ઝીરો હોય તો એક્સ અને એક્સ ઝીરો હોય તો વાય. પાછા પોઈન્ટ ઉપર આવીએ. કયો પોઈન્ટ છે? એફ પોઈન્ટ. એક્સ બિંદુ આપેલું છે, વાય શું છે? ઝીરો. તો વાય ઝીરો હોય તો બિંદુ તમને ક્યાં મળે? તો એક્સ અક્ષ ઉપર. હવે એક્સ અક્ષ ઉપર જુઓ ચાર ક્યાં છે? તો કે અહીંયા. તો આ મારું બિંદુ થઈ ગયું એફ. બિંદુ એફ જેના યામ આપણને શું મળશે? ચાર અને ઝીરો. એક્સ અક્ષ ઉપર ચાર અને વાય અક્ષ પર ઝીરો. એક્સ અક્ષ ઉપર ચાર અને વાય અક્ષ પર ઝીરો. આ સૂચના, આ નોંધ ખાસ યાદ રાખજો કે જયારે તમારી પાસે એક્સ અક્ષ અથવા વાય અક્ષ નો યામ, વાય બિંદુ ઝીરો હોય તો એ યામ ક્યાં મળશે? એક્સ અક્ષ ઉપર મળશે. અને એક્સ બિંદુ ઝીરો હોય તો એ યામ ક્યાં મળશે? વાય અક્ષ પર મળશે. ક્લિયર થાય છે? સમજાય છે? રેડી? ધ્યાન રાખજો, નોટ લખી રાખજો, નોંધ કરીને લખજો. અને નેક્સ્ટ બિંદુ ઉપર જઈએ, બિંદુ જી જેના યામ છે સાત અને બે. કેટલા છે? સાત અને બે. એક્સ અક્ષ ઉપર સાત એટલે કે અહીંયા ક્યાંક મળશે આ સાત. એક્સ અક્ષ ઉપર સાત અને વાય અક્ષ ઉપર બે. તો આ બંને બિંદુને આપણે જોડવાના છે. જોડીએ. તો આ બિંદુ આપણે માટે થઈ જશે જી બિંદુ જેના યામ હશે સાત અને બે. જેના યામ હશે સાત અને બે. નેક્સ્ટ બિંદુ તરફ જઈએ. નેક્સ્ટ બિંદુ આપણું શું છે? તો કે એચ બિંદુ છે જેના યામ કેટલા આપ્યા છે? તો કે આઠ અને માઇનસ એક. એક્સ અક્ષ ઉપર આઠ, આ એક્સ અક્ષ ઉપર આઠ બિંદુ અહીંયા મળશે. અને વાય અક્ષ ઉપર માઇનસ એક. માઇનસ એક ક્યાં છે? તો કે અહીંયા. આ બંને માં આપણે સ્ટ્રેટ લાઈન ડ્રો કરવાની છે જે રીતે ત્યાં સુધી કરીએ છીએ એ રીતે. તો કઈક આ રીતે આઠ સુધી જશું. અને અહીંયા આપણું બિંદુ જે છે એ જી મળશે, સોરી બિંદુ એચ મળશે જેના યામ હશે આઠ અને માઇનસ એક. એક્સ અક્ષ ઉપર આઠ અને વાય અક્ષ ઉપર માઇનસ એક. બિંદુ આપણે જોવાનું છે. નેક્સ્ટ બિંદુ છે આપણી પાસે આઈ અને જે, જેની અંદર બંનેમાં મેં વાય એક્સ ઝીરો રાખેલો છે. પેલા આઈ બિંદુ જોઈએ. આઈ બિંદુમાં શું કીધું છે? માઇનસ નવ અને ઝીરો એટલે કે વાય ઝીરો છે. તો બિંદુ કઈ જગ્યાએ આવશે? એક્સ અક્ષ ઉપર આવશે. કઈ જગ્યાએ આવશે? એક્સ અક્ષ ઉપર. તો એક્સ અક્ષ ઉપર માઇનસ નવ ક્યાં છે? તો કે એક્સ અક્ષ ઉપર માઇનસ નવ અહીંયા છે. તો આ તમારું થઈ ગયું બિંદુ, આપણું બિંદુ, બિંદુ આઈ કે જેના યામ જે છે
એ થશે માઇનસ નવ અને ઝીરો, કારણ કે વાય ઝીરો છે તો બિંદુ ક્યાં મળવાનું છે? એક્સ એક્સ ઉપર મળશે. વાય ઝીરો છે તો બિંદુ ક્યાં મળશે? એક્સ એક્સ ઉપર મળશે. એ જ રીતે બિંદુ જે જોઈએ કે જેની અંદર માઇનસ પાંચ અને ઝીરો આપેલા છે, કેટલા આપેલા છે? માઇનસ પાંચ અને ઝીરો, તો એમાં એક્સ માઇનસ પાંચ છે અને વાય કેટલા છે? ઝીરો છે, તો એ પણ વાય ઝીરો હોવાથી બિંદુ ક્યાં મળશે? એક્સ એક્સ ઉપર મળશે. અને માઇનસ પાંચ ક્યાં છે? અહીંયા, તો અહીંયા બિંદુ મળશે જે માઇનસ પાંચ અને ઝીરો. સાથે સાથે બે નવા પોઈન્ટ એક્ઝામ્પલ પણ જોઈએ કે જેથી કરીને તમારો આઈડિયા ક્લિયર થાય કે એક કે બિંદુ લઈ લઈએ ઝીરો અને ત્રણ, અને એલ બિંદુ લઈ લઈએ ઝીરો અને માઇનસ પાંચ. કે બિંદુ લઈ લઈએ ઝીરો અને ત્રણ, અને એલ બિંદુ લઈ લઈએ ઝીરો અને માઇનસ પાંચ. તો સૌથી પહેલા કે બિંદુ જોઈએ. કે બિંદુ ની અંદર શું આપેલું છે? તો કે એક્સ ઝીરો અને વાય ત્રણ આપેલા છે. એક્સ ઝીરો અને વાય ત્રણ આપેલા છે. તો જયારે એક્સ અક્ષ નું યામ ઝીરો હોય, એક્સ યામ ઝીરો હોય, ત્યારે વાય પર બિંદુ મળશે. એટલે કે વાય બિંદુમાં, વાય અક્ષ પર આપણે ક્યાંક બિંદુ લેવાનું છે. તો વાય પર બિંદુ ક્યાં લેવાનું છે? ત્રણે. તો ત્રણ અહીંયા છે. તો આ બિંદુ જે છે એ આપણી માટે કે બિંદુ થઈ જશે, અને જેના યામ હશે ઝીરો અને ત્રણ, ઝીરો અને ત્રણ. નેક્સ્ટ બિંદુ છે એલ બિંદુ, જેના યામ છે ઝીરો અને માઇનસ પાંચ, ઝીરો અને માઇનસ પાંચ. એક્સ અક્ષ ઝીરો છે અને વાય અક્ષ પાંચ છે, માઇનસ પાંચ છે. તો એ બિંદુ ક્યાં મળશે? તો કે વાય અક્ષ પર મળશે. અને કઈ જગ્યાએ? તો કે માઇનસ પાંચ છે એટલે કે નીચેની તરફ. તો અહીંયા તમને એ બિંદુ મળશે જેના, જેને એલ કહી દેશો અને જેના યામ છે ઝીરો અને માઇનસ પાંચ. તો કઈક આ રીતે આપણે બિંદુઓ દર્શાવતા શીખવાનું હતું, જે આપણે આખો ટોપિક જોયો, કે જેની અંદર બધા ચરણમાં, એક થી ચાર ચરણમાં કઈ રીતે યામ દર્શાવશું એ પણ આપણે જોયું, અને એક્સ અક્ષ અને વાય અક્ષ માં કઈ રીતે યામ દર્શાવશું એ પણ આપણે જોયું. સાથે સાથે અમુક એક્ઝામ્પલ આપણે જોવાના છે જે જોઈએ. હવે આની અંદર ઘણી વાર એવો પણ ક્વેશ્ચન આવતો હોય કે ભાઈ તમારી પાસે એ બિંદુ છે માઇનસ છ અને ત્રણ, તો આ કયા ચરણમાં છે અને એને આલેખમાં દર્શાવો. તો આલેખમાં દર્શાવવાનો ખ્યાલ આવી ગયો કે કઈ રીતે આલેખમાં આપણે દર્શાવ્યું છે, અને ચરણનું આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું. ચરણમાં શું હતું? તો કે એક્સ માઇનસ છે અને વાય કેવા છે? પ્લસ છે. એક્સ માઇનસ છે અને વાય કેવા છે? પ્લસ છે. યાદ કરો કયા ચરણની અંદર સાઇન માઇનસ અને પ્લસ મળશે. કયા ચરણમાં સાઇન માઇનસ અને પ્લસ મળશે? તો કે ચરણ બીજા ચરણની અંદર. જો આપણે બિંદુ ક્યાં દર્શાવ્યું? એ બિંદુ અહીંયા. જો આપણે બિંદુ ક્યાં દર્શાવ્યું? અહીંયા દર્શાવ્યું. તો એ કેટલામાં ચરણમાં છે? બીજા ચરણમાં. લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે આ પહેલું ચરણ છે, આ બીજું ચરણ છે, આ ત્રીજું ચરણ છે, અને આ આપણું ચોથું ચરણ છે. આની સાઇન શું હતી? તો કે પ્લસ પ્લસ. આની સાઇન શું હતી? તો કે માઇનસ પ્લસ. આની સાઇન માઇનસ માઇનસ, અને આની સાઇન આપણે જોઈ હતી પ્લસ માઇનસ. તો એ રીતે તમે દર્શાવી શકો. હવે ઘણી વાર એ રીતે પૂછે કે ભાઈ આ બિંદુ છે, ફોર એક્ઝામ્પલ એક બિંદુ છે, તો એ બિંદુ કયા ચરણમાં અથવા કયા અક્ષ ઉપર આવશે? તો જ્યારે કોઈ બિંદુનો યામ ઝીરો હોય તો ત્યારે કોઈ ચરણમાં હોતું નથી. ખાસ સાંભળજો, ત્યારે કોઈ ચરણમાં હોતું નથી. ક્યાં હશે? કોઈ અક્ષ ઉપર હશે. કારણ કે વાય બિંદુ ઝીરો છે તો એ કયા અક્ષ ઉપર હશે? તો કે એક્સ અક્ષ ઉપર. તો આને આપણે કઈક આ રીતે દર્શાવી શકીએ કે આ એક્સ અક્ષ પર આ બિંદુ જે છે એ એક્સ અક્ષ પર હશે. ક્યાં હશે? એક્સ અક્ષ પર. આ પણ ક્યાં છે? એક્સ અક્ષ પર. વાય ઝીરો, તો બિંદુ એક્સ અક્ષ પર. આ પણ એક્સ અક્ષ પર. આ બંને બિંદુ આપણે ક્યાં જોયા? વાય અક્ષ પર. ક્યાં જોયા? વાય અક્ષ પર. એ જ રીતે જો યામના બિંદુની વાત કરીએ, અહીંયાથી જોઈએ બંને પ્લસ છે. બંને પ્લસ ક્યાં છે? તો કે પેલા ચરણમાં. પાછા બંને પ્લસ છે, ક્યાં છે? પેલા ચરણમાં. રેડી, ચોથું બિંદુ બંને માઇનસ છે, કયા ચરણમાં હશે? ત્રીજા ચરણમાં. બંને બિંદુ માઇનસ છે, ક્યાં હશે? ત્રીજા ચરણમાં. બંને બિંદુ પ્લસ છે, ક્યાં હશે? પેલા ચરણમાં. એક પ્લસ છે, એક માઇનસ છે. જુઓ, એક પ્લસ, એક્સ પ્લસ, વાય માઇનસ. એક્સ પ્લસ અને વાય માઇનસ કયા ચરણમાં છે? તો કે ચોથા ચરણમાં. તો આ રીતે આપણે બધા બિંદુઓને કયા ચરણમાં છે, કયા અક્ષમાં છે એ આપણે દર્શાવી શકીએ. ક્લિયર થાય છે? સમજાય છે? રેડી, પેલા ચરણમાં છે, બીજા ચરણમાં છે, કઈ જગ્યાએ છે ખાસ કરીને આપણે જોવાનું રહેશે, અને તમને ખ્યાલ હોવો
જોઈએ કે કોઈ બિંદુ છે તો એ કયા ચરણમાં આપેલું છે, કયા અક્ષ ઉપર આપેલું છે એ જોવાનું છે. નેક્સ્ટ આપણે જે છે એમસીક્યુમાં જવાનું છે. તો નેક્સ્ટ આપણે બે ત્રણ એમસીક્યુ જોઈએ, પછી આજનો લેક્ચર અહીંયા સુધી રાખી. ચાલો, તો અહીંયા એક એમસીક્યુ આપણે બે એમસીક્યુ અત્યારે જોશું, બાકીના એમસીક્યુ નેક્સ્ટ લેક્ચરમાં જોશું. અત્યારે આ એમસીક્યુ જોઈએ. તો પેલો એમસીક્યુ છે કે જો એક્સ બરાબર બે, વાય બરાબર ત્રણ, યુ બરાબર માઇનસ બે અને વી બરાબર માઇનસ ત્રણ હોય તો એક્સ પ્લસ વાય અને યુ પ્લસ વી બરાબર ખાલી જગ્યા મળશે. યામના ફોર્મમાં દર્શાવવાનું છે. યામ જ પૂછેલા છે. એક્સ બરાબર બે આપેલા છે, વાય બરાબર ત્રણ આપેલા છે, યુ બરાબર માઇનસ બે અને વી બરાબર માઇનસ ત્રણ. તો આ રીતે આપણે કઈક આનું સોલ્યુશન મેળવશું કે એક્સ પ્લસ વાય અને યુ પ્લસ વી બરાબર ખાલી જગ્યા જે આપણે આપેલું છે. તો સૌથી પહેલા અહીંયાથી શરૂઆત કરી કે એક્સ કેટલા છે તો કે બે પ્લસ ત્રણ અલ્પવિરામ, અને યુ કેટલા છે તો કે માઇનસ બે, અને અહીંયા પ્લસ કીધું છે તો પ્લસ ની નિશાની, અને વી માઇનસ માં છે એટલે પાછા કાઉન્સમાં આવશું એટલે માઇનસ ત્રણ. અથવા એ રીતે પણ આપણે કરીએ કે જેટલા માઇનસ હોય એને પેલા આપણે કાઉન્સમાં રાખશું, જેથી કરીને આપણને પ્રોબ્લેમ થાય નહીં. અહીંયા બંને પ્લસ છે એટલે એકને પણ કાઉન્સમાં મૂક્યા નથી, અને અહીંયા બંને માઇનસ છે એટલે બંનેને કાઉન્સમાં મૂક્યા છે. બે પ્લસ ત્રણ એટલે પાંચ, બે પ્લસ ત્રણ એટલે પાંચ અહીંયા, તો કે અલ્પવિરામ, અને અહીંયા આપણે સોલ્યુશન કરીએ માઇનસ બે પ્લસ માઇનસ માઇનસ ત્રણ આખું કાઉન્સમાં લખશું અને બાર મોટો કાઉન્સ. તો અહીંયા તમને મળશે પાંચ, અને આનું શું થઈ જશે તો કે માઇનસ માઇનસ પ્લસ મોટા પદની નિશાની એટલે માઇનસ પાંચ. તો તમને યામ શું મળ્યા, પાંચ અને માઇનસ પાંચ. જો તમને એમ કીધું કે આ કયા ચરણમાં છે, તો આપણે પેલા નિશાની જોવાની કે એક્સ પ્લસ છે વાય માઇનસ છે. યાદ કરો, એક્સ પ્લસ હોય અને વાય માઇનસ હોય તો કેટલામાં ચરણમાં હોય, ચોથા ચરણમાં. કેટલામાં ચરણમાં હશે, ચોથા ચરણમાં હશે એક્સ પ્લસ અને વાય માઇનસ. નેક્સ્ટ એમસીક્યુ કઈક આવો છે કે એક્સ બરાબર ચાર, વાય બરાબર માઇનસ પાંચ, યુ બરાબર માઇનસ છ, વી બરાબર આઠ હોય તો એક્સ પ્લસ વાય અલ્પવિરામ યુ પ્લસ વી બરાબર ખાલી જગ્યા મળે. તો સૌથી પહેલા આપણે થોડુંક અલગ રીતે કરીએ કે સૌથી પહેલા એક્સ પ્લસ વાય મેળવશું, એ પછી યુ પ્લસ વી મેળવશું, જેથી કરીને આ રીતનું કઈ કન્ફ્યુઝન જો ન કરવું હોય તો. આ પણ ઇઝી રીત છે, આ પણ સેમ રીત છે, બંનેમાં આન્સર સરખો જ આવશે. સૌથી પહેલા એક્સ પ્લસ વાય કરીએ. એક્સ કેટલા આપેલા છે તો કે ચાર, પ્લસ વાય કેટલા આપેલા છે તો કે માઇનસ પાંચ. તો માઇનસ પાંચ શેમાં લખશું, કાઉન્સમાં. તો આ ચાર એમના એમ રહેશે, પ્લસ માઇનસ માઇનસ પાંચ. ચાર માંથી પાંચ જાય તો પ્લસ માઇનસ માઇનસ મોટા પદની નિશાની એટલે પાંચ માંથી ચાર જાય એટલે એક, અને માઇનસ ની નિશાની. તો એક્સ પ્લસ વાય કેટલા મળ્યા, માઇનસ એક. યુ પ્લસ વી કરીએ, યુ કેટલા આપેલા છે તો કે માઇનસ છ, કાઉન્સમાં લખશું. પ્લસ વી કેટલા આપેલા છે તો કે આઠ, આને કાઉન્સ છૂટો પાડી એટલે માઇનસ છ પ્લસ આઠ. આઠમાં છ માંથી આઠ જાય, માઇનસ પ્લસ માઇનસ એટલે કે આઠમાંથી છ જશે, બે વચ્ચે મોટા પદની નિશાની, મોટું પદ કયું છે તો કે આઠ, આઠની નિશાની પ્લસ. તો આના યામ શું મળ્યા, બે. તો તમને અહીંયા આન્સર શું મળ્યો, એક્સ પ્લસ વાય અને યુ પ્લસ વી બરાબર. એક્સ પ્લસ વાય કેટલા મળ્યા તો કે માઇનસ એક, અને યુ પ્લસ વી બરાબર કેટલા મળ્યા તો કે બે. તો આને કયા ચરણમાં હશે એવું દર્શાવી શકાય તો કે એક્સ જે છે એ માઇનસ છે અને વાય જે છે એ પ્લસ છે. એક્સ માઇનસ છે, વાય પ્લસ છે, કેટલામાં ચરણમાં આવશે, બીજા ચરણમાં આવશે. આવા એમસીક્યુ અને થોડાક આલેખના દાખલા હું આજે હોમવર્કમાં આપું છું, એ તમારે કરવાના છે. અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે થોડાક બીજા એમસીક્યુ જોઈ, અને ચેપ્ટરનો લાસ્ટ લેક્ચર હશે, પછી નવા ચેપ્ટર ઉપર પણ જશું. તો આજના લેક્ચરનો હોમવર્ક છે, નીચે આપેલા બિંદુઓને આલેખમાં દર્શાવો અને તે કયા ચરણમાં છે તે પણ જણાવો. ચરણમાં છે અથવા કયા અક્ષ પર છે તે જણાવો. કાં તો એ ચરણમાં હશે ને કાં કોઈ અક્ષ ઉપર હશે. તો અહીંયા મેં ટોટલ 15 બિંદુ લીધા છે, રેડી. માઇનસ બે સોરી માઇનસ પાંચ બે ત્રણ, માઇનસ પાંચ ઝીરો બે, માઇનસ પાંચ ઝીરો એક ત્રણ. આ માટે આલેખ એક, પેલો આલેખ જેમાં તમે પાંચ બિંદુ દર્શાવશો, રેડી. જે રીતે મેં આલેખ કીધો છે એ જ રીતે દોરવાનું છે. બીજા પાંચ બિંદુ છે, માઇનસ ત્રણ માઇનસ નવ છ, માઇનસ ત્રણ બે ઝીરો, માઇનસ ત્રણ ચાર આઠ સોરી માઇનસ આઠ અને ચાર. આલેખ નંબર બે,
એટલે કે આ બીજો આલેખ દોરી અને એમાં 5 બિંદુ દર્શાવશો. ત્રીજા આલેખ માટે -5 -2 0 3 -8 0 3 -9 1 -5 આલેખ નંબર 3. તો ટોટલ 3 આલેખ ડ્રો કરવાના છે. સાથે સાથે એમસીક્યુ 2 જે આપણે લાસ્ટ માં સોલ્વ કર્યા એ x બરાબર 2 y બરાબર 3 u બરાબર -2 v બરાબર -7 હોય તો x પ્લસ y u પ્લસ v બરાબર ખાલી જગ્યા મળે. એ જ રીતે x બરાબર -6 y બરાબર -2 u બરાબર -3 v બરાબર -5 હોય તો x પ્લસ y u પ્લસ v બરાબર ખાલી જગ્યા મળે. તો આ ટોટલ 3 આલેખ અને 2 એમસીક્યુ ના દાખલા તમારે કરવાના છે. સ્ક્રીનશોટ લઈ લો અથવા તો લખી નાખો જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે. ચલો તો આજના લેક્ચર માટે અહીંયા સુધી રાખશું. મારો વિડીયો બધાને ગમ્યો હશે તો લાઈક કરો, શેર કરો અને આપણી જે યુટ્યુબ ચેનલ જે છે સ્કૂલની સત્યપ્રકાશ વિદ્યાપીઠ એને સબસ્ક્રાઇબ કરો, બીજાને પણ આ મોકલો જેથી કરીને એને પણ ફાયદો થાય. કોઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. થેન્ક યુ. જય ભારત.